ઓકે. મોક્ષા જો તો દાઢી કકડી જાય છે. ઓઢવાનું કાઢી નાખે છે પછી. હે દીકુ, તું જ્યાં હલાવું છું ત્યાં જોતો ખરી. એ હા જો 3 હલ્યા 3. પેલું દૂર પડે છે. હા હાલે ત્રાસી છે ને એટલે કકડી જાય તો પણ આપણે ઉડાડવું પડતા નથી કકડી જતી. એ તો હું કંઈક પહેરાઈ દઉં છું લેગો ને સોક્સ ને એવું. બી કકડતી નથી હોતી, આમ એ રડતી ને હોય તો કકડતી હોય છે. પણ અત્યારે તો ઠંડીનું કકડતું એ દીકુ આવે પછી ના ચિંતા કરો તો નથી ઠંડી લાગતી. ચાલ ભાઈ ચાલ, આપણે બધું કરી દે. મોટમ મોટમ થઈ જાવ પાછા. જો ડેડી કરે ને તો કામ બહુ પાકું પરફેક્ટ જ હોય, ફિટ જ હોય. છટકે જ નહીં ને તું જો છટક આવે ઊંઘી જશે પછી. આ તો શું એને હાથે નહીં હલાવવાના ને પગે નહીં હલાવવાના તો કેટલી વાર પડ્યું રે માણસ. ઊંઘી જાય પછી. બધું ઉડાડતું જો ને. બતાવી દે તારી તાકાત હવે કેટલી છે. જો ચાલુ જી બરાડે છે. ચલ મોક્ષા સ્ટાર્ટ. હા કરો. પેલા તો બીજો હાથ આવશે બાર. યા જોર કર જોર કર. હા જો તો હા પગંતર થાય છે. બીજો હાથ બાર હમણાં. હો ચીકાઈ ગઈ. ઉધરસ આવી જાય છે. ચલ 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 ફટાફટ. એ બીજો હાથ આવી ગયો છે એક ઉપર. હા એ મોક્ષા જાગે છે. હે એ જોયા કરે છે હવે પેલા નજર પડી એની એક ટોય ઉપર. નીકળ્યું નીકળ્યું નીકળ્યું. કાઢ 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 જલ્દી જલ્દી. હા શ્રમ પડે છે આટલું કાઢવામાં. આવી ગયો બીજો હાથ પર. અને આ ઓઢવાનું કેટલું નીચું ગયું એનું. તો હા ગુડ ગર્લ. કર કર કર. કાઢી નાખ. પપ્પાએ બધું બહુ ફિટ કર્યું હતું તોય બહાર આવી ગઈ. એ મોક્ષા એ હા જાગો. ડેડી અમે છૂટા થઈ ગયા. આવી ગયો. જેવો તો કરે. જોઈ લો પતી ગયું. બીજો અંદર છે એ આવી જશે બારમાં. લાથમ લાગી હતી.
એ ઊંઘી નથી જવાનું હો. જો તો કે સ્થિર થઈ ગઈ છે. મોક્ષા સુઈ ગઈ. જો ખિસકોલી તને જોવે છે. મોક્ષાને ખિસકોલી જોવે છે. આઈ ગયો બીજું બહાર આવી ગયો. બે પગ બહાર આવી ગયા. યે અમે વિનર. બે હાથ ને બે પગ. નીચે તમારું ખોસેલું એમનું એમ છે પણ એ બહાર આવી ગઈ. આ ડેડી છે ને એ લૂઝર થઈ ગયા આજે. એમની છોકરી વિનર થઈ ગઈ. યસ પા ફોન કર્યો નથી ને. એ છોકરી આમ જો ને. એ મોક્ષા આમ જો ને આમ જો. હા હા લાડુ. એ લાડુ. એ નથી જોવું ડેડીને. આમ જો ને. ગલી ગલી થાય છે. ગલી ગલી. એ મોક્ષા આમ જો તો.